હેલો ફ્રેન્ડ, આજે આપણે તુરિયાનું શાક બનાવવાના છીએ. તો તુરિયા એ ઉનાળામાં મળતું એક શાક છે અને તે દૂધીના જેવો સ્વાદ ધરાવે છે અને આમાં ઘણા બધા પોષક તત્વો રહેલા હોય છે. તુરિયા હંમેશા ચાખી અને એનો ઉપયોગ કરવાનો હોય છે કારણ કે તેમાં કડવાશ આવી જતી હોય છે. અહીં મેં તુરિયાને સુધારી અને સાફ કરી અને એના ઉપરની જે છાલ છે એને કાઢી લીધી છે અને આવા ટુકડા કરી દીધા છે. તો તુરિયાના તમે કોઈપણ સાઈઝના ટુકડા કરી શકો છો. એની બધી છાલ ઉતારવાની હોતી નથી. એનો જે ત્રિકોણવાળો ભાગ હોય છે એ ઉપરનો ભાગને કાઢી લેવાનો હોય છે. હવે આપણે એના માટે વઘાર મૂકી દીધો છે. એમાં મેં સરસિયું એડ કરી લીધું છે. તમે તેલમાં પણ વઘારી શકો છો, પણ સરસિયામાં લીલા શાક ખાવાની મજા આવે છે. અહીં તેલ ગરમ થાય એટલે મેં એમાં નાખી દીધી છે 4-5 દાણા મેથી, જેનાથી શાક આપણને વાયડું ન પડે. ત્યારબાદ એમાં જીરું એડ કરી લીધું અને હિંગ સાથે ચપટી અજમો નાખી દઈશું. ત્યારબાદ લીલા મરચાં અને લસણના મેં ટુકડા કરીને રાખ્યા છે એને આમાં ઉમેરી દઈશું. અને લસણ અને લાલ મરચું મેં વાટીને રાખ્યું છે એની ચટણી બનાવીને, તો એને પણ ઉમેરી દઈશું. અહીં તમે થોડુંક પાણી ઉમેરી શકો છો, મેં પાણી નથી ઉમેર્યું. ત્યારબાદ તરત જ આપણે તુરિયાને વઘારમાં એડ કરી દઈશું અને એને બધા મસાલા સાથે મિક્સ કરી લેવાના છે. તો મિક્સ થઈ ગયું છે શાક. હવે એમાં આપણે સૂકા મસાલા કરી દઈશું. તો હળદર નાખીશું અડધી ચમચી, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને થોડુંક મરચું નાખીશું. આપણે ઓલરેડી પહેલાં મરચું નાખેલું છે. ત્યારબાદ ધાણા જીરું પાવડર ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી લઈશું બધા જ મસાલાને અને થોડીવાર સાતળી લઈશું. તેલ છૂટું પડવા આવે ત્યાં સુધી એને સારી રીતે સાતળી લેવાનું છે. ત્યારબાદ હવે એને પાણી રેડ્યા વગર એમનેમ જ ચડાવવાનું છે, એટલે એને ધીમો તાપ કરી અને ઢાંકી દેવાનું છે. તો એ સરસ રીતે ચડી જશે. તુરિયા ચડવા માટે આપણે ઉપરથી પાણી રેડવાની જરૂર નથી, કારણ કે તુરિયામાં ઓલરેડી પાણી હોય છે, એટલે એ ધીરે ધીરે પાણી છોડશે અને આપણું શાક સારી રીતે ચડી જશે. તો હવે આપણે શાકને ઢાંકી દઈશું અને એને 5 મિનિટ સુધી ધીમા તાપે ચડવા દઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. ચેક કરીએ કે આપણું શાક ચડ્યું કે નહીં. તો અહીં શાક નીચે દાજે નહીં એટલા માટે થોડું ફેરવી દેવાનું અને ચેક કરી લેવાનું. હજુ થોડું શાક આપણું કાચું છે તો એને ફરીથી ચડવા દઈશું. અહીં નોનસ્ટિક કઢાઈ હોય તો નીચે મસાલો ચોંટતો નથી, કારણ કે આપણે પાણી વગર શાક બનાવી રહ્યા છીએ. તો હવે શાકમાંથી પાણી છૂટવા લાગ્યું છે અને આપણું શાક હવે ચડી અને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સ્વાદિષ્ટ શાક તૈયાર થયું છે. કારણ કે દૂધીનું શાક બાળકો જલ્દી ખાતા હોતા નથી, પણ તુરિયાનું શાક દૂધીના જેવો જ ટેસ્ટ આવે છે, પણ ખાવાની બહુ જ મજા આવે છે અને એમાં ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો રહેલા છે. તો હવે ધાણા ઉમેરી અને શાકને મિક્સ કરી લઈશું સારી રીતે. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે સર્વ કરવા માટે. તો આ હતું આપણું તુરિયાનું શાક. એકદમ સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થયું છે. તમે પણ ચોક્કસ બનાવજો અને વિડીયોમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય.